બોલો બોલો સર. હા સર, હવે મને જણાવશો કે સાહેબ અત્યારે તમે આપણે ચોમાસાની ઋતુમાં કયા કયા પાક લો છો? એની અંદર આપણે લઈએ છીએ સિંગ છે, કપાસ છે. ઓકે. અને સાહેબ અંદાજે આપણે તમે તો ખૂબ મોટા ખેડૂત એટલે વાવેતર એ મોટું થતું હશે ને? હા હા. બરાબર છે. અને સાહેબ બિયારણ ને બધું ઘરનું વાવો છો કે બહારથી લાવો છો? એગ્રામાંથી લાવીએ છીએ. ઓકે, એગ્રોમાંથી. અને મગફળીનું કયું કયું બિયારણ ને તમે વાવેતર કરો છો દર વખતે? આ વખતે તો કાદરીનો વિષય છે, દર વખતે તો 5 નંબર 20 નંબર કરીએ. બરાબર, આ વખતે કાદરીનો વિચાર છે એમ ને? અને એના બિયારણ માટે સાહેબ તમે કઈ જાણકારી કે મેળવેલી છે કે કઈ રીતે આપણે શું છે એની ખાસિયત છે, ક્યાંથી બિયારણ લાવવાના છે, એવું કઈ વિચાર્યું છે અત્યારે? અમારે એક એગ્રો છે, એનાથી લાવીએ છીએ, જાણે તો એગ્રો છે. બરાબર, ત્યાંથી લાવો છો. અને સર આપણને જે બિયારણ મળે છે એને મતલબ તમને ખબર છે કે કાદરી લેપાક્ષીનું બિયારણ દર કેટલો હોવો જોઈએ, ખાસ કરીને એમાં કયા કયા રોગ ઓછા આવે છે, એનાથી શું ફાયદો થાય છે? એની કઈ ખબર નહીં હોય સર. હવે સર તમને હું જણાવી દઉં કે આપણે જે કાદરી લેપાક્ષી વેરાયટી છે ને, હા, કે એની અંદર સાહેબ આપણે તમારા બિયારણનો દર છે ને 20 થી 22 કિલોનો છે, બરાબર? 20 થી 22. 20 થી 22 કિલો એક વીઘાની અંદર આટલું બિયારણ વાવવાનું હોય એમ. 20 થી 22 કિલો. હા, એટલું, એટલે 1 મણ ને 2 કિલો જેટલું થયું ને સાહેબ? હા, અને સાથે સાથે શું છે કે જે આપણે G20 ને બીજી વેરાયટીઓ વાવો છો ને એની સામે એના કરતા વધારે રોગ પ્રતિકારક છે. જો તમે G20 નું ને વાવેતર કરતા હશો તો તમને ખ્યાલ હશે કે એમાં ગેરુનો અને પ્રશ્ન બહુ આવે છે, ફૂગનો પ્રશ્ન બહુ આવે છે. ગેર આવે તો દવા છાડી દઈએ આપણે, જે UPL નો જે આવે છે ને એવાન્સિલ પર. UPL ની દવાઓ છાંટો છો? એ ગેરુમાંથી બેસ્ટ કામ આવે. હા સર, પણ હવે કેવું છે કે અત્યારે છે ને રોગ પ્રતિકારક જાત નથી રહી G20, કારણ કે એની સામે શું થાય છે કે અત્યારે વાતાવરણ એ પ્રકારનું થઈ ગયું, ગમે ત્યારે વરસાદ આવે છે, ગમે ત્યારે વાતાવરણમાં પલટો આવે છે કે જેને લીધે રોગને આવવાની સંભાવના બહુ વધી ગઈ છે. તો આ કાદરી લેપાક્ષીની ખાસ ખાસિયત એ છે કે એમાં ગેરુ અને જે આપણે શું કહેવાય કે ટપકાનો રોગ આવે ને, હા, એ બહુ ઓછા પ્રમાણમાં આવે, અથવા તો જો તમારે મતલબ જમીનને સારું ને વાતાવરણ અનુકૂળ રહે તો એમાં તમારે દવાનો ખર્ચો કરવો જ ના પડે, એવું કહી શકીએ આપણે. અને પાછું શું છે કે એમાં તમારે ધારી લો કે ગમે ત્યારે અત્યારે કેવું થાય કે 1 થી 2 મહિનાનો વરસાદનો ગાળો એ રહે છે કે શરૂઆતમાં બહુ વધારે પ્રમાણમાં વરસાદ પડી જાય અને જયારે જરૂર પડે ને ત્યારે વરસાદ નથી થતો. તો આવો સમય હોય ને ત્યારે સાહેબ આ છે કાદરી લેપાક્ષી વેરાયટી છે અને પાણીની જરૂરિયાત બહુ ઓછી રહે કે જેથી કરીને જે ઉત્પાદનમાં જે ફરક પડે છે ને બીજી વેરાયટીમાં એના કરતા આમાં બહુ ઓછો ફરક પડશે. એટલે તમને શું કહેવાય કે ખોટ તો નહીં જ જાય, બરાબર? અને સાહેબ આપણે જે બહારથી બિયારણ લઈએ, બરાબર, તો એ લોકો મતલબ તમે જાણીતા એગ્રોમાંથી લ્યો છો એટલે વાંધો નથી. હવે તમે ક્યાંય બહારથી બિયારણ લાવો છો તો શું થાય કે એ લોકોની પાસે મતલબ લાયસન્સ નથી હોતું, અથવા તો જે લોકો બેઠા છે એગ્રીકલ્ચર કરેલા નથી બેઠા, એટલે એને ખબર જ નથી હોતી કે ખરેખર એગ્રીકલ્ચરમાં શું ખેડૂતોને પ્રશ્ન આવે છે. હું બેન એગ્રીકલ્ચર કરેલો છું. બરાબર, તમે એગ્રીકલ્ચર કરેલું છે? એગ્રીકલ્ચર. ઓકે, ક્યાંથી કરેલું છે સર? આપણે અમદાવાદ થી. ઓકે, હવે સર તમે જાણ ખાતર કહી દઉં કે અમદાવાદમાં કોઈ એગ્રીકલ્ચરની યુનિવર્સિટી નથી. આપણે ગુજરાતની અંદર દાંતીવાડા છે, જુનાગઢ છે, આણંદ છે અને નવસારી, 4 જગ્યાએ છે. અને હું ખુદ અત્યારે એગ્રીકલ્ચર કરેલી છું અને ખેડૂતની દીકરી છું સાહેબ. હું વાત કરી, હું ખેડૂત છું, હું UPL માં છું. UPL આપણે જે યુનિવર્સિટી ટીમ જે આવે છે એમાં છું. બરાબર, એટલે તમે કેમિકલની કંપનીમાં છો એમ કહેવા માંગુ છો? બરાબર છે. સાહેબ તમને એ ખબર હશે અત્યારે કે વધારે પડતા કેમિકલના ઉપયોગથી અત્યારે જમીનની અંદર કયા કયા પ્રકારના પ્રશ્નો આવે છે? નુકસાન તો થાય જ છે ને. એટલે વસ્તુ એ છે કે તો આપણે ઓછો ખર્ચો કરવો પડે અને સામે ઉત્પાદન વધારે પ્રમાણમાં મળે ને એ પ્રકારની વેરાયટીનો આપણે સાહેબ ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને તમને સરવાળે નફો થવો જોઈએ. આપણો મુખ્ય ઉદ્દેશ તો પેલો એ જ રહેવાનો છે. હા, એટલા માટે સર કે આપણે અત્યારે આપણી પાસે કાદરી લેપાક્ષી વેરાયટી છે, ફૂલે વરણા વેરાયટી છે અને જે 32 જે વેરાયટી આવે ને, આ 3 પ્રકારની વેરાયટી આપણે લાવ્યા છીએ. અને સાથે સાથે જે તમને હવે એગ્રીકલ્ચરનું થોડુંક તમને ટેકનિકલ નોલેજ છે એટલે વાત કરી જ દઉં કે આપણે સીડ વાયબિલિટી ટેસ્ટ ને એ બધી તમને ખબર હશે કે એને મતલબ કેટલા ટકા જર્મિનેશન થાય તો સારું કહેવાય ને. બરાબર. હા, તો એ બધા જ ટેસ્ટ સાહેબ આપણે કરેલા છે કે જેથી કરીને ખેડૂતોને શું છે એકચ્યુઅલ જયારે ફિલ્ડમાં જાય ને ત્યારે એ પ્રકારનો પ્રશ્ન ન આવે કે કોઈ ખેડૂતને એવું થયું હોય કે બિયારણ તો મારા ભરોસે લઈ લીધું પણ પછીથી પ્રશ્ન આવ્યો કે સાહેબ હવે આ બિયારણમાં તો મતલબ ઉગાવવો એટલો સારો નથી, તો એને ખરેખર એ જે ખોટ જાવી જોઈએ ને ન જાય ને એના માટે આપણે ભરોસેમંદ બિયારણ લાવીએ છીએ, બરાબર? તમે અત્યારે બુકિંગ કરો છો બિયારણ? હા સાહેબ, આપણે અત્યારે બુકિંગ કરીએ જ છીએ. તમારું નામ લખી નાખો. ઓકે, આપણે સર કેટલા વીઘાની અંદર મગફળીની વેરાયટી કરવાની છે આ કાદરી લેપાક્ષી? ખાલી માત્ર 4 વીઘામાં જ કરવી.
ઓકે, 4 વીઘાની અંદર કરવાની છે, બરાબર છે. અને સાહેબ તમારું એડ્રેસ ને મને જણાવશો? હા, હા સર. હેલો. ભાવનગર, ડિસ્ટ્રિક્ટ ભાવનગર, હા ભાવનગર, તાલુકો તળાજા, બગદાણા. હવે સાહેબ તમને તમારું પૂરું નામ જણાવી દો ને. વાસુરભાઈ નાથાભાઈ ભાદરકા. ઓકે સાહેબ. અને સાહેબ આ તમને બિયારણ ક્યારે મોકલી આપીએ તો તમને વધારે પ્રમાણમાં સારું રહેશે, કે તમારે પૈસાની ને શું છે કે સગવડ હોય ને ત્યારે મોકલી આપીએ, જેથી કરીને બિયારણ તમારે રિટર્ન ના કરવું પડે ને અમારે કોઈ પ્રશ્ન ન આવે. વાંધો નહીં, હું તમને ફોન કરી આ નંબર સેવ કરી લો તો હાલે? ઓકે સાહેબ, તમે આ નંબર સેવ કરી લેજો, એટલે તમે ગમે ત્યારે માહિતી જોતી હોય તો આ નંબર ઉપરથી લઈ શકો છો. બરાબર. હા સર, ધન્યવાદ સર.